નવસારી ખાતે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ તથા નેશનલ લીગલ સર્વિસીસ ઓથોરિટીના સંયુક્ત ઉપક્રમે ડોક્ટર ભીમરાવ આંબેડકરની જન્મદિવસ દિવસની ઉજવણીના શરૂ કરવામાં આવેલા કાર્યક્રમ અંતર્ગત સમરસતા દિવસ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારીના કુવારા પાસે મહાત્મા ગાંધીજીની પ્રતિમા પાસેની કાયદાની જનજાગૃતિ માટે કાઢવામાં આવેલ રેલીમાં કોલેજોના વિદ્યાર્થીઓ તેમજ સ્કૂલના શિક્ષકો અને વકીલો જોડાયા હતા. એઓ ચેરમેન પણ જિલ્લા કક્ષાએ સત્તા મંડળના છીએ અને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન અને નાલસાના માર્ગદર્શન અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ આપણે આ રેલી અને બંધારણનું આમુખનું વાંચન કરીને આ રેલીને આપણે આગળ ધપાવીશું. તે માટે હું માનનીય મકવાણા સાહેબને વિનંતી કરીશ, તેઓ આ રેલીને સંબોધીને બે શબ્દ કહે. મકવાણા સાહેબ નમસ્કાર. આજે આપણે નાલસાની દિલ્હી નાલસા કમિટી દ્વારા અને નામદાર ગુજરાત હાઈકોર્ટના માર્ગદર્શન હેઠળ આજે બંધારણ સંવિધાન દિવસ ઉજવવાનો છે, તેના આયોજન રૂપે આજે આપણે રેલીનું આયોજન કરેલું છે. એટલે આજે સંવિધાન દિવસે આપ સર્વને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે 70 વર્ષ પૂર્વે બંધારણ સભાએ બંધારણ લખીને તત્કાલીન રાષ્ટ્રપતિ શ્રી રાજેન્દ્ર પ્રસાદ મારફતે દેશને અર્પણ કર્યું હતું. એ દિવસ આજે છે. બંધારણ સર્વોપરી છે અને બંધારણ સભામાં બંધારણ દ્વારા આપણે ન્યાયતંત્ર પણ એક તેનો ત્રીજો સ્તંભ છે અને ન્યાય દ્વારા આપણે સર્વને ન્યાય મળી રહે તે માટે બંધારણનું મુખ્ય હાર્દ એ છે કે ન્યાય, સ્વતંત્રતા, સમાનતા અને બંધુત્વતા છે અને તેના દ્વારા દેશમાં સર્વને સમાન ન્યાય મળી રહે તે હેતુથી આજે આયોજન કરવામાં આવેલ છે. હવે પછી આ બંધારણનું આમુખનું મારા સાથી ન્યાયાધીશ મિત્ર શ્રી ડાગર સાહેબ આમુખનું વાંચન કરશે. જય હિન્દ. ભારતનું સંવિધાન આમુખ. અમે ભારતના લોકો ભારતને એક સાર્વભૌમ, સમાજવાદી, બિન સાંપ્રદાયિક, લોકતંત્રાત્મક પ્રજાસત્તાક તરીકે સંસ્થાપિત કરવાનો તથા તેના સર્વે નાગરિકોને સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય, વિચાર, અભિવ્યક્તિ, માન્યતા,